ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે વિડીયોમાં એસે ધ લાયન જોઈશું, જે તમારે એસેની બુકમાં લખવાનું છે. સ્ટાન્ડર્ડ 6 એસે ધ લાયન. ધ લાયન ઇઝ અ વાઇલ્ડ લાઈફ એનિમલ. બરાબર ને? ધ લાયન ઇઝ અ વાઇલ્ડ લાઈફ એનિમલ એટલે કે જંગલમાં રહેતું પ્રાણી છે, જંગલી પ્રાણી કહીએ આપણે. બરાબર ને? વાઇલ્ડ એનિમલ્સ એટલે શું કે જે જંગલમાં રહેનારા પ્રાણીઓ, દાખલા તરીકે લાયન, ટાઈગર, બરાબર ને, જીરાફ, એ બધા શું કહે છે તો કે જંગલમાં રહે છે, એટલે એ લોકોને શું કહેવાય? વાઇલ્ડ એનિમલ કહેવાય. ઇટ ઇઝ અ સ્ટ્રોંગ એનિમલ. કેવું છે? એકદમ સ્ટ્રોંગ એનિમલ છે. ઇટ્સ કલર ઇઝ ટોની. TAWNY. ટોની એટલે શું? તો પેલું પીળા ચટ્ટાવાળું. તમને ખબર જ છે, તમે લાયનને જોયો છે, બરાબર ને? એટલે પીળા ચટ્ટાવાળું એ લોકોને એમ કેવો કલર હોય છે તો કે ગોલ્ડન, કોઈ વખત યલો એવો આપણને દેખાય છે, બરાબર ને? તો એનો કલર કેવો દેખાય? ટોની દેખાય. ઇટ હેઝ અ થીક મેઇન ઓન ઇટ્સ નેક. બરાબર? થીક મેઇન. મેઇન એટલે કેસવાળી. MANE. મેઇન એટલે હું? કેસવાળી. તમને જોયું જ છે કે લાયનને છે ને શું હોય છે તો કેસવાળી હોય છે. તો કઈ જગ્યાએ હોય છે તો કે ગળા આગળ. બરાબર? ઓન ઇટ્સ નેક. નેક એટલે શું? ગળું. એના ગળા આગળ શું હોય છે? કેસવાળી હોય છે. ધ લાયન લીવ્સ ઇન અ જંગલ. તમને ખબર જ છે કે લાયન જંગલમાં રહે છે. ઇટ ઇઝ કોલ્ડ ધ કિંગ ઓફ ધ ફોરેસ્ટ. લાયનને શું કહેવામાં આવે છે? જંગલનો રાજા કહેવામાં આવે છે. ધ ફિમેલ લાયન ઇઝ કોલ્ડ લાઇનેસ. બરાબર? ફિમેલ લાયન છે એને લાઇનેસ કહેવામાં આવે, એટલે સિંહણ, જેને ગુજરાતીમાં આપણે શું કહીએ બાળકો? સિંહણ. બેબી લાયન ઇઝ કોલ્ડ અ કબ. કબ એટલે બચ્ચા. CUB, કબ એટલે બેબી લાયન છે ને, એટલે કે લાયનના બચ્ચાને શું કહેવામાં આવે છે? કપ કહેવામાં આવે છે. ધ લાયન રોર્સ એટલે કે લાયન ગર્જના કરે છે. બરાબર? જો ફરીથી આપણે જોઈએ, ફર્સ્ટ પેરેગ્રાફની અંદર શું લખવાનું કે ધ લાયન ઇઝ અ વાઇલ્ડ એનિમલ. ઇટ ઇઝ અ સ્ટ્રોંગ એનિમલ. ઇટ્સ કલર ઇઝ ટોની. ઇટ હેઝ અ થીક મેઇન ઓન ઇટ્સ નેક. એ પતી ગયું. ત્યાર પછી આપણે શું જોવાનું તો કે એ જંગલમાં રહે છે. ધ લાયન લીવ્સ ઇન અ જંગલ. ઇટ ઇઝ કોલ્ડ ધ કિંગ ઓફ ધ ફોરેસ્ટ. ધ ફિમેલ લાયન ઇઝ કોલ્ડ લાઇનેસ. અ બેબી લાયન ઇઝ કોલ્ડ અ કબ. ધ લાયન રોર્સ. ROARS. રોર્સ એટલે શું? ગર્જના કરવી. બરાબર? હવે ત્રીજા પેરેગ્રાફમાં આપણે જોઈએ, ધ લાયન ઇઝ અ ફેરોસિયસ એનિમલ. એટલે ખતરનાક એનિમલ છે, એમ એટલે કેવું? વિકરાળ એનિમલ. ધ લાયન ઇઝ અ ફેરોસિયસ એનિમલ. ઇટ ઇઝ અ ફ્લેશ ઇટિંગ એનિમલ. ફ્લેશ ઇટિંગ. FLESH. ફ્લેશ ઇટિંગ એટલે માંસ ખાનારું પ્રાણી છે. ધ્યાન રાખજો, શું છે? FLESH. ફ્લેશ ઇટિંગ એટલે શું? માંસ ખાનારું પ્રાણી છે. ઇટ હન્ટ્સ ઇટ્સ પ્રે. PREY. પ્રે એટલે શિકાર, ને હંસ એટલે પણ શિકાર. પણ શું કહેવા માંગે છે? એ એનો શિકાર કરે છે. હવે કયા પ્રાણીઓનો શિકાર કરે છે તે આપણે લખવાનું. તો કે ધ લાયન હન્ટ્સ એનિમલ્સ લાઈક ધ ડિયર, ધ શીપ, ધ કાવ, એક્સેટ્રા. બરાબર? કયા પ્રાણીનો શિકાર કરે છે? જે હરણ છે, ઘેટા છે, ગાય, ભેંસ, એવા બધા પ્રાણીઓનો એ શિકાર કરે છે. ધ લાયન કેન સી ઇન ધ ડાર્ક. બરાબર? લાયન અંધારામાં પણ જોઈ શકે છે. બરાબર? કેન વી સી ઇન ધ ડાર્ક? નો, વી કાન્ટ સી ઇન ધ ડાર્ક, બટ ધ લાયન કેન સી ઇન ધ ડાર્ક. બરાબર? તો જોઈએ ફરીથી. ધ લાયન ઇઝ અ ફેરોશિયસ એનિમલ. વિકરાળ પ્રાણી છે, ખતરનાક પ્રાણી છે. ઇટ ઇઝ અ ફ્લેશ ઇટિંગ એનિમલ્સ એટલે કે એ કેવું પ્રાણી છે? માંસ ખાનાર પ્રાણી છે, માંસાહાર છે, માંસ ખાનાર પ્રાણી છે. ઇટ હન્ટ્સ ઇટ્સ પ્રે. બરાબર? એનો શિકાર કરે છે. ધ લાયન હન્ટ્સ. હવે કેનો શિકાર કરે છે? કયા પ્રાણીઓનો શિકાર કરે છે તે લખવાનું. લાઈક ધ ડિયર, શીપ, ધ કાવ, એક્સેટ્રા. ધ લાયન કેન સી ઇન ધ ડાર્ક. એ અંધારામાં જોઈ શકે છે. ચાલો પછીના પેરેગ્રાફમાં શું લખવાનું? તો અમુક વાર આપણે ખબર સર્કસમાં લાયનને જોઈએ છીએ, બરાબર, ટ્રીક કરતો. તો એ પેરેગ્રાફમાં લખવાનું કે વી સી અ લાયન ઇન અ સર્કસ ઓર ઇન અ ઝૂ. બરાબર ને? ઝૂમાં, પ્રાણી સંગ્રહાલયમાં જોઈએ છે, કદાચ કોઈ સર્કસમાં પણ જોયો હશે. બરાબર ને? આપણે લાયનને જોઈએ છીએ. ધ લાયન ઇઝ અ ટ્રેન ટુ પરફોર્મ મેની ટ્રિક્સ ઇન ધ સર્કસ. બરાબર? લાયનને ટ્રેન કરવામાં આવે છે કે જુદા જુદા એટલે જુદા જુદા એ પરફોર્મ્સ સર્કસની અંદર કરી શકે. ઇટ ઇઝ અ કેપ ઇન અ બિગ કેજ ઇન ધ ઝૂ. અને પ્રાણી સંગ્રહાલયમાં એને બિગ કેજ એટલે કે મોટા પાંજરામાં રાખે છે. બરાબર? વી સી અ લાયન ઇન અ સર્કસ ઓર ઇન અ ઝૂ. ધ લાયન ઇઝ અ ટ્રેન. એને ટ્રેન કરવામાં આવે છે શેના માટે? કે ટુ પરફોર્મ મેની ટ્રિક્સ.
બરાબર. ઇન ધ સર્કસ ઇટ ઇઝ કેપ્ટ ઇન અ બિગ કેજ ઇન ધ ઝૂ. બરાબર. ધ લાયન ઇઝ ફાઉન્ડ ઇન ધ જંગલ્સ ઓફ આફ્રિકા. ઇન ઇન્ડિયા લાયન્સ આર ફાઉન્ડ ઇન ધ ગીર ફોરેસ્ટ ઓફ સૌરાષ્ટ્ર. બરાબર ને. ધ લાયન ઇઝ ફાઉન્ડ, લાયન આપણને ક્યાં જોવા મળે છે તો કે જંગલમાં જોવા મળે છે, આફ્રિકાના જંગલમાં જોવા મળે છે. ને ઇન્ડિયામાં આપણને ક્યાં જોવા મળે છે તો કે ઇન ઇન્ડિયા લાયન્સ આર ફાઉન્ડ ઇન ધ ગીર ફોરેસ્ટ ઓફ સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રના જંગલમાં, બરાબર. ગીર ફોરેસ્ટ ઓફ સૌરાષ્ટ્ર એટલે સૌરાષ્ટ્રના ગીર જંગલમાં આપણને જોવા મળે છે. બરાબર. ધ લાયન ઇઝ ફાઉન્ડ ઇન ધ જંગલ્સ ઓફ આફ્રિકા. આફ્રિકાના જંગલમાં જોવા મળે છે. અને ઇન્ડિયામાં લાયન્સ આર ફાઉન્ડ ઇન ધ ગીર ફોરેસ્ટ ઓફ સૌરાષ્ટ્ર. બરાબર. શું જોયું આપણે આજે? આપણે શું જોયું છે તો કે લાયનવાળો કોમ્પો જોયો છે. બરાબર. ધ લાયન ઇઝ અ વાઇલ્ડ એનિમલ. ઇટ ઇઝ અ સ્ટ્રોંગ એનિમલ. ઇટ્સ કલર ઇઝ ટોની. બરાબર. ઇટ હેઝ અ થીક મેન ઓન ઇટ્સ નેક. પહેલાં એના વિશે લખવાનું. ત્યાર પછી એ ક્યાં રહે છે તેના વિશે લખવાનું. ધ લાયન લીવ્સ ઇન અ જંગલ. ઇટ ઇઝ કોલ્ડ ધ કિંગ ઓફ ધ ફોરેસ્ટ. પછી એની ફિમેલ લાયન છે એટલે કે સિંહણને શું કહેવામાં આવે છે તો કે ધ ફિમેલ લાયન ઇઝ કોલ્ડ અ લાયનેસ એન્ડ ધ બેબી લાયન ઇઝ કોલ્ડ અ કપ એન્ડ ધ લાયન રોર્સ. બરાબર. ગર્જના કરે છે. ત્યાર પછી ત્રીજા પેરેગ્રાફમાં એવું લખવાનું કે લાયન શું ખાય છે તો કે ધ લાયન ઇઝ અ ફેરોસિયસ એનિમલ. ઇટ ઇઝ અ ફ્લેશ ઇટિંગ એનિમલ. ઇટ હન્ટ્સ ઇટ્સ પ્રે. ધ લાયન હન્ટ્સ એનિમલ્સ લાઇક ધ ડિયર, ધ શીપ, ધ કાવ ઇટીસી. ધ લાયન કેન સી ઇન ધ ડાર્ક. બરાબર. જંગલ સિવાય આપણને બીજે ક્યાં જોવા મળે છે લાયન? વી સી અ લાયન ઇન અ સર્કસ ઓર ઇન અ ઝૂ. ધ લાયન ઇઝ ટ્રેન્ડ ટુ પરફોર્મ મેની ટ્રિક્સ ઇન ધ સર્કસ. ઇટ ઇઝ કેપ્ટ ઇન અ બિગ કેજ ઇન ધ ઝૂ. ઓકે. ધ લાયન ઇઝ ફાઉન્ડ ઇન ધ જંગલ્સ ઓફ આફ્રિકા. ઇન ઇન્ડિયા લાયન્સ આર ફાઉન્ડ ઇન ગીર ફોરેસ્ટ ઓફ સૌરાષ્ટ્ર. આ રીતે તમારે એસે લખવાનો છે અને તે પણ એસેની નોટબુકમાં. બરાબર. ચાલો હવે એક મિનિંગ્સ જોઈ લઈએ કે જેના થ્રુએ તમે જાતે જ્યારે કરશો ત્યારે ખ્યાલ આવે. ટોની એટલે પીરચત્તું. થીક મેન એટલે ઘાટી કેસવાળી. કપ એટલે સિંહનું બચ્ચું. ટુ રોર એટલે ગર્જના કરવી. ફેરોશિયસ એટલે વિકરાળ. ફ્લેશ ઇટિંગ એટલે માંસાહારી. PREY પ્રે એટલે શિકાર. હન્ટ એટલે શિકાર કરવો. ઝૂ એટલે પ્રાણીઘર, તમે પ્રાણી સંગ્રહાલય પણ કહી શકો. કેજ એટલે પાંજરું. બરાબર. એટલે તમારે લાયન કોમ્પો લખવાનો અને ત્યાર પછી એના મિનિંગ્સ પણ લખવાના છે. આ ધ લાયન એસે તમારે એસેની બુકમાં લખવાનું રહેશે. થેન્ક યુ.